હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે કંટોલાના શાકની રેસીપી લઈને આવી છું। કંટોલા છે એ શાકભાજીમાં સર્વશ્રેષ્ઠ ગણાય છે, કેમ કે એમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન અને પોષક તત્વો રહેલા છે। કંટોલા ડુંગળીનું શાક તો તમે અનેકવાર બનાવ્યું હશે, પણ એકવાર મારી આ રીતે કંટોલાનું શાક બનાવી લેશો તો રોટલીઓ ઓછી પડશે અને દરેક વખતે આ જ રીતે કંટોલાનું શાક બનાવશો એ મારી ગેરંટી છે। તો ચાલો ફટાફટ આ નવી રીતે કંટોલાનું શાક બનાવવાનું શરૂ કરી દઈએ। એના માટે મેં અહીંયા 250 થી 300 ગ્રામ જેટલા આવી રીતે કૂણા કંટોલા લીધા છે। કંટોલા છે એ લેતી વખતે સરસ લીલાછમ અને ગુમડા હોય એવા જ પસંદ કરવાના। એની અંદર બિયાનો ભાગ ઓછો રહેલો હોય છે। પછી તમે એને જોઈ શકો છો, થોડીવાર એને પાણીના બાઉલમાં રાખી દેવાના, જેથી ધૂળ મીઠી ઉપર હોય એ નીકળી જાય। સરસ રીતે વોશ કરી આગળ પાછળનો ભાગ કટ કરી અને હાફમાં કટ કરીને આવી રીતે મેં એની પતલી પતલી ચીરીઓ કટ કરી લીધી છે। એમાં જો કોઈ પણ કંટોલામાં મોટા બિયાનો ભાગ હોય તો એ કાઢી લેવાનો। હવે આપણે આ શાકનો વઘાર કરીએ। એના માટે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કઢાઈ મૂકી દીધી છે અને એની અંદર 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે। તેલને અહીંયા આપણે થોડું ગરમ થવા દઈશું। તેલ અહીંયા સરસ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું। હા ફ્રેન્ડ્સ, લસણ આવી રીતે વઘારમાં ઝીણું સમારીને ઉમેરશો તો આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે। એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। 1/2 ટીસ્પૂન જેટલી મેં હિંગ ઉમેરી દીધી છે। હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ લસણને આછા ગુલાબી રંગનું થાય એટલે કે એની કચાશ જતી રહે ત્યાં સુધી જ આપણે સાંતળવાનું છે। તમે જોઈ શકો છો, લસણ છે એ પણ સતળાવા આવ્યું છે અને જીરું છે એ પણ સરસ રીતે કકડી ગયું છે। તો હવે આપણે એની અંદર ડુંગળી ઉમેરીશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, જેને આવી રીતે ઝીણી સમારી લીધી છે, એ ઉમેરી દઈશું। હવે 1-8 મિનિટ માટે એને કૂક કરીશું। સેજ એવો કલર ચેન્જ થાય ડુંગળીનો એટલે હવે આપણે એની અંદર કંટોલા ઉમેરી દઈશું। અહીંયા કંટોલા મેં સાફ કરી ધોઈ અને પછી સમારેલા છે। ડુંગળીને સેજ 1-8 મિનિટ માટે સાતળી અને તરત કંટોલા ઉમેરી દેવાના, કેમ કે આપણે કંટોલાને પણ તેલમાં કૂક કરવાના છે। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કંટોલાને આવી રીતના હલાવતા રહી અને કૂક કરીશું। ફક્ત 2 થી 3 મિનિટમાં જ કંટોલા છે એ કૂક થવા લાગશે। ફ્રેન્ડ્સ, જો અહીંયા ડુંગળી પહેલેથી સાતળી લઈ અને પછી કંટોલા ઉમેરીએ તો પછી ડુંગળી છે એ ઓવરકુક થઈ જશે। એટલા માટે સેજ એવી ડુંગળી સંતળાય એટલે તરત કંટોલા ઉમેરી દેવાના। અહીંયા તમે જોઈ શકો છો, તેલ છૂટું પડવા લાગ્યું છે, જે ડુંગળીએ શરૂઆતમાં એબ્સોર્બ કરી લીધું હતું અને કંટોલા પણ કૂક થવા લાગ્યા છે। એની અંદર 1 ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી છે, જેમાં 8 થી 10 કળી લસણ, 1 તીખું લીલું મરચું ને આદુનો ટુકડો, 1 મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું સમારીને ઉમેરવાનું, 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને 1/2 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું અને આ બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ લો કરી દેવાની છે, જેથી મસાલા છે એ સરસ ટમેટા અને કંટોલા સાથે મિક્સ થઈ જાય અને જરા પણ બળે નહીં, કેમ કે ફ્રેન્ડ્સ, આ શાકમાં આપણે જરા પણ પાણીનો યુઝ નથી કરવાનો। આ શાક છે એ આપણું બનીને રેડી થઈ ગયું છે। તમે જોઈ શકો છો, ફક્ત 2 થી 3 મિનિટમાં ટમેટા સરસ ચડી ગયા છે અને મસાલા પણ સરસ કૂક થઈ ગયા છે। શાકનો કલર તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ આવી ગયો છે। હવે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું કોપરાનું ખમણ, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને હવે આ બધું આપણે સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે। ફ્રેન્ડ્સ, આ શાકમાં કોપરાનું ખમણ અને તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે। તમે પણ ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને તમારે જો કોપરાનું ખમણ ન ઉમેરવું હોય તો એની જગ્યાએ શેકેલા શિંગદાણાનો ભૂકો 1 ટેબલ સ્પૂન ઉમેરી શકો છો। તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે। ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું। જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું સ્વાદિષ્ટ અને ચટાકેદાર એવું આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે। એને આપણે ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ આ નવી જ રીતે કંટોલાના શાક બનાવવાની રેસીપી। રેગ્યુલર તમે જે રીતે કંટોલાનું શાક બનાવતા હોય કે કંટોલા ડુંગળીનું શાક બનાવતા હોય એના કરતાં કંઈક અલગ રીતે આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે। અહીંયા શાકને મેં સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લીધું છે। એની ઉપર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું।
તો ફ્રેન્ડ્સ, આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. બધા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે અને દર વખતે તમારી પાસે આ જ રીતે આ કંટોલાનું શાક બનાવડાવશે, એ મારી ગેરંટી છે. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. તમારામાંથી કેટલા લોકોને આ કંટોલા પસંદ છે એ પણ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, ચોમાસામાં કંટોલા ખૂબ એવા પ્રમાણમાં મળતા હોય છે અને સારી ક્વોલિટીમાં મળતા હોય છે. તો આ કંટોલા છે એ આપણે જરૂરથી ખાવા જોઈએ. જો નહીં ખાતા હોય જે લોકો કંટોલા, એને જો તમે આ રીતે શાક બનાવીને આપશો તો એ લોકો પણ બેની બદલે 4 રોટલી ખાશે. એવું સરસ મજાનું સ્વાદિષ્ટ આ શાક બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.